જીવનમાં બધું છીનવાઈ જાય તો પણ ચિંતા નહીં કરવાની સાહેબ, કારણ કે બુદ્ધિ અને અનુભવ કોઈની તાકાત નથી છીનવી શકે. બસ ખાલી આત્મવિશ્વાસ હોવો જોઈએ. જિંદગી તો ગમે ત્યાંથી શરૂ થઈ શકે. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અહીંયા તમે જોઈ રહ્યા છો ડાયમંડ મેન્યુફેક્ચરિંગ યુનિટ, કે જેની અંદર જેટલી પણ ટેકનોલોજી છે એ બધી જ ઇન્વોલ્વ થતી હોય છે. આપણી પાસે રો મટીરિયલ ડાયમંડનું આવે છે, એમાંથી આપણે ફિનિશ પ્રોડક્ટ એટલે કે પોલિશ ડાયમંડ છે એ મેન્યુફેક્ચરિંગ કરતા હોઈએ છીએ, જેની અંદર સરીન ટેકનોલોજી છે, ત્યાર પછી 4P ના મશીન છે, ત્યાર પછી સ્ટિચિંગના અમુક મશીન્સ છે. તો એવી ઘણી એવી મશીનરીઝ છે એ ઇન્વોલ્વ થતી હોય છે, અને છેલ્લે આપણને ડાયમંડ છે એ પોલિશ યુનિટમાંથી ફાઇનલાઇઝ મળતો હોય છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો આ 4P મશીન છે, જે આપણને હીરાનો ઘાટ બનાવીને આપે છે. હવે હીરાનો ઘાટ બની ગયો ને, ત્યાર પછી એ ડાયમંડ છે એ આપણે ભાઈ એની ઉપર ફેસેટ લગાડવાના હોય છે. હવે ફેસેટને આપણે શું કહીએ છીએ? તળિયા પેલ મથાળા, એટલે કે સ્ટાર ફેસેટ છે, બેઝલ ફેસેટ છે, જે આપણે ભાલા તરખુણિયા જે બધા લાગે છે એ બધી જ પ્રોસેસ અહીંયા મેન્યુફેક્ચરિંગ યુનિટની અંદર થતી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી પાસે સ્કિલ વર્કર્સ છે, જે આપણને ડાયમંડ છે ને એ મેન્યુફેક્ચરિંગ કરીને આપે છે. એક્સેલન્ટ સ્કિલ કહી શકીએ, કારણ કે એ લોકો ક્રાઉન મેન્યુફેક્ચરિંગ કરે છે, પેવેલિયન એટલે કે તળિયું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, અને ત્યાર પછી એક્સેલન્ટ કટ પણ આપણે બનાવી શકીએ છીએ. ઘણીવાર આપણી પાસે ડાયમંડ આવે છે, નોર્મલી આપણે વર્કરને આપીએ છીએ ત્યારે એ લોકો શું કરતા હોય છે, એની ઉપર ફેસેટ લગાડે છે ને, જ્યારે એની ઉપર પ્રોસેસ કરે છે ને, ત્યારે અમુક વીક કટના પણ ડાયમંડ બનતા હોય છે, અને અમુક સારા એવા કટના પણ ડાયમંડ બનતા હોય છે. હવે આ બધા જ માલ છે એક સાથે આપણી પાસે લોટ આવતો હોય છે. ફોર એક્ઝામ્પલ તમે અહીંયા જોઈ શકો કે બધા છે ને આની અંદર તળિયા પેલ મથાળા બધું મારતા હોય છે, ત્યાર પછી આપણે ડાયમંડ છે એ ફાઇનલાઇઝ કરતા હોઈએ છીએ. ડાયમંડ જે આપણી આગળ ફાઇનલાઇઝ થઈને આવે છે, તો એની અંદર પણ આપણે એસોર્ટમેન્ટની પ્રોસેસ તો કરવાની જ હોય છે. એટલા માટે ડાયમંડ છે એની ઉપર તો ભાઈ ઘણી એવી પ્રોસેસ છે એ કરવાની હોય છે, અને છેલ્લે આપણને ડાયમંડ છે એ ફાઇનલ મળતો હોય છે. અત્યારે તમે ડાયમંડ મેન્યુફેક્ચરિંગ કરતા હશો તો તમને આઈડિયા હશે કે હીરે છે અત્યારે મિનિમમ લોકો છે ને 20 રૂપિયા તો વધારે છે. લાઈક પેલા જે હીરે 10 રૂપિયા વધતા હતા, જે સારા માર્કેટને લીધે અત્યારે 20-30 લોકો 70 રૂપિયા પણ એક હીરાની અંદર વધારે છે. એવા પણ લોકો આ માર્કેટની અંદર અવેલેબલ છે. હવે હીરે 20 રૂપિયા અથવા તો 70 રૂપિયા લગીને વધતું હોય તો તમે જાણી શકો છો અંદર પ્રોફિટ માર્જિન છે એ કેટલો બધો હોઈ શકે છે. હજી આ તો આપણે શરૂઆત જ કહી શકીએ, કારણ કે લોકો આના કરતા પણ વધારે મજૂરી છે એ સિંગલ ડાયમંડની અંદર બનાવી શકતા હોય છે. જે માનો કે જે મેન શેડ છે એની વાત કરું છું, લાઈક અહીંયા જે વર્કર છે એને તો ફિક્સ જ હોય છે કે ભાઈ તળિયા મારે તો એટલા રૂપિયા, ભાલા તરખુણિયા મારે અથવા તો ભાઈ આપણે કહીએ મથાળા મારે તો એટલા રૂપિયા. તો એ લોકોની તો ફિક્સ મજૂરી હોય છે, પરંતુ જે છેલ્લે ફાઇનલાઇઝ થઈને ડાયમંડ આવે છે તો એના ઉપર લોકો છે અથવા તો જે પ્રોફિટ માર્જિન છે એ લોકો કમાતા હોય છે. તો ઇવેન્ચ્યુઅલી આની અંદરથી જેટલા પણ ડાયમંડ મેન્યુફેક્ચરિંગ થઈને આવે છે એ આપણી પાસે આવતા હોય છે. ત્યાર પછી આપણે શું કરીએ છીએ, અંદર કટિંગ જોઈએ છે કે ડાયમંડ છે એની અંદર ભાઈ કંઈ ખાડખૂડ નથી રહી ગઈ ને, અથવા તો જે આપણે પેવેલિયન અથવા તો ભાઈ ગર્ડલ છે તો ત્યાં કંઈ ખાડખૂડ નથી ને, અથવા તો તૂટી નથી ગયો ને હીરો, તો એવું આપણે રિપેરિંગ કાઢતા હોઈએ છીએ ડાયમંડની અંદરથી. જે રિપેરિંગ નીકળે છે એને ફરી એકવાર આપણે મેન્યુફેક્ચરિંગ યુનિટની અંદર આપીએ છીએ, અને ફરી એકવાર એની ઉપર પ્રોસેસ થતી હોય છે. તો એવી રીતે અત્યારે ડાયમંડ માર્કેટ તો આપણે ખૂબ જ સારામાં સારું ગણાવી શકીએ. અત્યારે સાતમ આઠમને લીધે થોડુંક માર્કેટ છે એ દબાણું છે, પરંતુ આ જે માર્કેટ દબાણું છે ને એ દબાણું ના કહી શકીએ. પરંતુ આવનારા સમયમાં જે ડાયમંડ છે એની માંગ તો દિવસે ને દિવસે વધે છે, એના કારણે અત્યારે માર્કેટ ખૂબ જ સારામાં સારું આપણે ગણાવી શકીએ. અને આવનારા સમયમાં પણ ડાયમંડ માર્કેટ છે એ ખૂબ જ તેજીના સમયમાંથી જ પસાર થવાનું છે.